लेसन नंबर 10 भूलनी सजा। लेखक छे प्रकाश लाला। साहित्य प्रकार छे नाटक। तो प्रस्तुत नाटिका में अमेरिका ना भूतपूर्व राष्ट्र प्रमुख अब्राहम लिंकन ना जीवन ना प्रसंगों रजू थया छे। बालपण थी तेमना मां सत्यनिष्ठा प्रामाणिकता खेलदिली जेवा जीवन मूल्यों जोवा मळे छे। पुस्तक पलड़ी जवाना प्रसंग में भूलना पस्तावा रूपे शिक्षक अने विद्यार्थीना उमदा गुणोनो अहीं संवाद रजू थयो छे। तो आजे आपणे आजे पाठ शीखवा जई रह्या छीए ए छे अमेरिकाना भूतपूर्व 16मा ए राष्ट्र 16 राष्ट्रप्रमुख राष्ट्रपति हता अने एमनो राष्ट्रकाल हतो सन 1861-1865। तेमणे अमेरिकानु सौथी मोटू संकट गृह उद्योग एमने पार उतार्यु हतो अने अमेरिका में जे दास प्रथा शुरू हती एनो अंत पण अब्राहम लिंकने करेल हतो। तो एवा आजे भूतपूर्व राष्ट्र प्रमुख छे एमना बाळपणना जे आ प्रसंग छे एनो आपणे आ पाठ छे। तो जे नाटकना स्वरूपे अहीं आपेलो छे दृश्य अहीं आपेला छे एक अने बे अने त्रण। त्रण दृश्यमां पूरो आपणो लेसन छे। स्थळ छे शाळानो टीचर्स रूम। अंदर बे त्रण शिक्षकों वातो करे छे लखे छे वगैरे। बाळक विद्यार्थी अब्राहम लिंकन प्रवेशता। अब्राहम लिंकन ना बाळपणनो छे ए अत्यारे विद्यार्थी काळमां छे। टीचर्स रूम में टीचर्स बैठा छे अने बाळक अब्राहम लिंकन प्रवेशे छे। लिंकन कहे छे मे आई कम इन सर। शिक्षक कहे छे यस ऊंचे जोईने कारण के शिक्षकों बधा लखी रह्या हता। आथी अवाज सांभळे छे परमिशन मांगे छे आववानी तो ऊंचे जोईने करे छे यस। अरे लिंकन तू छे आव बोल केम चाले छे तारो अभ्यास। लिंकन कहे छे मेहनत करू छू वड़ी आपनु मार्गदर्शन पण मळे छे। तो ए बाळपणथी खूब मेहनतु हता। शिक्षके जे पूछे छे एनो उत्तर पण केटलो सरस आपे छे के हूँ मेहनत करू छू अने तमारू मार्गदर्शन पण मने मळे छे। शिक्षक कहे छे वेरी गुड मैं सांभळ्यू छे के भणवानी साथे साथे तू नौकरी पण करे छे। लिंकन कहे छे जी। तो आपणो जे लेसन छे नाटकना रूपमां छे। जो आपणे अत्यारे वर्गमां क्लासमां बेसीने अभ्यास करवानो होय तो आपणे नाटकनी रीते ज पात्र बनावी अने ए रीते ज आपणे लेसन करेल होत। आपणे कोई एक लिंकन अने एक शिक्षक अने ए रीते संवाद पछी आपणे रजू करी अने नाटकनी रीते आ पाठ पूरो रजू करीए तो खूब ज मजा आवे। लिंकन हा पाड़े छे के जी हूँ नौकरी पण करूँ छू। शिक्षक कहे छे के तारा माँ बाप आटलू कही अने अटके छे। त्यारे लिंकन कहे छे के तेओने मारा शिक्षकनो खर्च परवड़े तेम नथी एटले हूँ पोते ज। शिक्षक समझी गयो हाँ तारा जेवा परिश्रम प्रिय विद्यार्थी माटे मने गर्व छे। तो अब्राहम लिंकन छे एमनी परिस्थिति खूब गरीब हता। केमने भणावानो खर्च पण एमना माता पिता आपी शके एम न हता। तो ए कई रीते भणता के भणता अने साथे नौकरी पण करता पोताना भणवानो जे खर्च थतो ए पोते ज नौकरी थी काढी लेता। केटला परिश्रम प्रिय ए बाळपणथी ज हता। लिंकन कहे छे थैंक यू सर मारे एम कहीने अचकाय छे। शिक्षक कहे छे निसंकोच जे केवू होय ते बोल। निसंकोच एटले कोई पण संकोच कर्या वगर तारे जे पण केवू होय ए मने कहे। लिंकन कहे छे
આપે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખવ્યો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે, તો એ માટે બીજી કોઈ ચોપડી જો આપની પાસે હોય અને મને વાંચવા, એટલું કહી અને એ અટકી જાય છે. લિંકન શા માટે ચોપડી માંગે છે શિક્ષક પાસે? કારણ કે ગઈકાલે જે શિક્ષક એને પાઠ ભણાવ્યો છે એ પાઠ વિશે એને વધુ જાણવાની ઈચ્છા છે. તમારું પણ આ લેસન છે, તો આ લેસન કોના ઉપર છે? અબ્રાહમ લિંકન વિશે. હવે અબ્રાહમ લિંકન વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવી કે એ અમેરિકાના 16મા રાષ્ટ્રપતિ હતા. પણ એમના વિશે વધુ તમારે જો જાણવું હોય તો તમારે એમને અબ્રાહમ લિંકનની બીજી બુક્સ લઈ અને તમે પણ વાંચી શકો છો. આ અબ્રાહમ લિંકનને બાળપણથી એ જ રીતે પાઠને લગતા બીજા સંદર્ભ પુસ્તકો વાંચવાનો શોખ હતો. શિક્ષક એમને હસીને જવાબ આપે છે કે આપીશ તારા જેવા જિજ્ઞાસુ, એટલે કે વધુ જાણવાની જેની ઈચ્છા હોય, કે આ લેસન પૂરતું શીખી લીધું એટલું નહીં પણ એ લેસનને લગતી જે પણ કોઈ માહિતી હોય તો એના વિશેના બીજા પુસ્તકો પણ વાંચવા. તો તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે, અને ખાનામાંથી પુસ્તક કાઢીને આપી દે છે. લિંકન પણ આભાર સાહેબ, 2-3 દિવસમાં જ હું આપને ચોપડી પાછી આપી દઈશ એમ કહે છે. ત્યારે શિક્ષક કહે છે કે ઉતાવળ નથી, નિરાતે વાંચીને પછી આપજે. તો લિંકન ઊભો થઈને થેન્ક યુ સર, થેન્ક યુ. શિક્ષક કહે છે ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. લિંકન ઊભો થતા ઓકે સર, બાય. શિક્ષક યસ આવજે. અબ્રાહમ લિંકન વિદાય લે છે. તો અહીં આ જે પહેલું દ્રશ્ય છે એ પૂરું થાય છે કે ક્લાસરૂમમાં અબ્રાહમ લિંકન શિક્ષક પાસેથી વાંચવા માટે એ પુસ્તક 2-3 દિવસ માટે લઈ જાય છે. એના પછી દ્રશ્ય 2, તો દ્રશ્ય 2માં અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર છે, રાતનો સમય છે, ઘડિયાળનો ટીક ટીક અવાજ. લિંકન સૂતા સૂતા શિક્ષકે આપેલ પુસ્તક વાંચે છે અને ઊંઘ આવતા ઊંઘી જાય છે. પુસ્તક છાતી પર છે, પડખું ફરે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે. સંગીત વાગે છે, મોર્નિંગ ટ્યુન. લિંકનની આંખ અચાનક ખુલે છે. હવે આ દ્રશ્ય 2નું અહીં દ્રશ્ય આપેલું છે લિંકનના ઘરનું. લિંકન બોલે છે ઓ સવાર પડી ગઈ, પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ. આમ તેમ જુએ છે, અરે ચોપડી ક્યાં ગઈ. ખાટલામાં શોધે છે, છેવટે ભીત પાસેથી નીચે તરફથી મળે છે. કારણ કે એ તો વાંચતા વાંચતા ઊંઘી જાય છે અને પુસ્તક એના છાતી ઉપર જ રહી જાય છે, અને એ જ્યારે નિંદરમાં પડખું ફરે છે ત્યારે એ પુસ્તક નીચે પડી ગયું હોય છે. અને સવારે જ્યારે ઉઠે છે ત્યારે એને યાદ આવે છે કે પુસ્તક ક્યાં ગયું. ત્યારે એને ભીત પાસેથી નીચે તરફથી મળે છે. ત્યારે જુએ છે કે આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે, અને બારીની બહાર જુએ છે. બાપરે, રાત્રે સારો એવો વરસાદ પડ્યો લાગે છે. હા, અહીંથી વાછટ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું. તો પુસ્તક કઈ રીતે પલળી ગયું? કે રાત્રે એ નિંદરમાં સૂઈ ગયો અને પુસ્તક નીચે પડી ગયું પડખું ફર્યો ત્યારે, અને રાત્રે વરસાદ વરસ્યો અને બારીમાંથી વાછટ આવી, એટલા માટે એનું પુસ્તક પલળી ગયું. આમ તેમ જુએ છે, ઓ હવે સરને હું શું જવાબ આપીશ. રૂમમાં આંટા મારે છે અને મનમાં આત્મસંઘર્ષ કરે છે કે અરે હું તો સરને કહીને આવ્યો છું કે 2-3 દિવસમાં હું તમને પુસ્તક પાછું આપી દઈશ. હવે એ કઈ રીતે હું એમને પાસે પાછું આપીશ, કારણ કે મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. શું કરું, જૂઠું બોલું, સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું? ના, એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું. હવે એ સમયે એને બધા અલગ અલગ વિચાર આવે છે. એનો રસ્તો શોધે છે કે મારે સરને શું કહેવું, ખોટું બોલું
કે ચોરી થઈ ગયું છે કે રસ્તામાં પડી ગયું છે. પછી એ મનમાં વિચાર કરે છે કે ના ના, અસત્ય એટલે કે ખોટું તો હું ન જ બોલી શકું, અસત્ય મારે ન જ બોલવું જોઈએ. તો કરવું શું, શું કરવું જોઈએ મારે, શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? ખૂબ વિચાર મંથન, લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટ, પછી પાકોને, કારણ કે આ નાટક ચાલુ છે એના ઉપર એ લાઇટની ઇફેક્ટ પડે છે, અને પછી એ પાકો નિર્ણય કરે છે કે હું રાઈટ, મારો આ જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ જૂઠું તો હું નહીં જ બોલું. અત્યારે સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચે સાચી વાત કહીશ, સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ. આ રીતે એ પાકો નિર્ણય કરે છે અને કે સરને સાચી વાત હું કહી દઈશ. તો આ રીતે દ્રશ્ય 2 અહીં પૂર્ણ થાય છે. તો આજનું આપણે અહીં સુધીનું લેશન જોઈશું. દ્રશ્ય 3 થી નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું.